जोड़ी में खर्च करा 4,000, एक जोड़ी में खर्च करा 4,000। अरे चुनर तेरी हाय हाय चुनर तेरी चमकनी गुलाबी शरारा, चुनर तेरी चमकनी गुलाबी शरारा, चुनर तेरी चमकनी गुलाबी शरारा। अरे झुमला के मेरे सुहार नीलीत पारा, झुमला के मेरे सुहार नीलीत पारा। अरे चुनर तेरी हाय हाय चुनर तेरी चमकनी गुलाबी शरारा, अरे चुनर तेरी चमकनी गुलाबी शरारा, चुनर तेरी चमकनी गुलाबी शरारा, चुनर तेरी चमकनी गुलाबी शरारा, चुनर तेरी चमकनी गुलाबी शरारा।
મારા ગામના સરપંચ, મારા ગામના ડેલીગેટ, મારા ગામના તમામ મારા ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી કે આજે હું તમને સ્વચ્છતા વિશે જે પણ કંઈક કહું તે તમે સર્વ શાંતિથી નિભાવો અને સર્વ શાંતિથી બધા ભેગા થઈ અને ગામમાં સ્વચ્છતા લાવો તેવી મારી નમ્ર વિનંતી. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા આ સૂત્ર ગાંધીજીએ આપ્યું હતું. ગાંધીજી સ્વચ્છતાને ખૂબ જ મહત્વ આપતા હતા, પણ આપણે હાલમાં ગંદકીને ખૂબ જ મહત્વ આપી રહ્યા છીએ. જ્યાં હશે ગંદકી ત્યાં નહીં ફરે ગંદકી, જ્યાં હશે ગંદકી ત્યાં નહીં ફરે ગંદકી. ગંદકી હટાવો, સ્વચ્છતા લાવો, ગંદકી હટાવો, સ્વચ્છતા લાવો. ગંદકી હશે તો જીવન હશે, સ્વચ્છતા હશે તો જીવન વસે, ગંદકી હશે તો જીવન ઘટે. જે કોઈ ગંદકી કરે તેનું જીવન ઘટે, જે કોઈ સ્વચ્છતા લાવે તેનું જીવન વધે. પહેલાના લોકો કદી મોત ના માગે, પહેલાના લોકો કદી મોત ના માગે અને હાલના લોકો બધા મોત માગે. પહેલાના લોકો સ્વચ્છતા રાખે અને હાલના લોકો ગંદકી રાખે. રસ્તા પર ગંદકી, ગામમાં તમામ જગ્યાએ ગંદકી. આપણા ગામની જ વાત કરીએ તો આપણી શાળા આજુબાજુ પહેલા કેટલી ગંદકી હતી, રસ્તા આજુબાજુ કેટલી ગંદકી હતી, પણ એ તો હવે સ્વચ્છતા કરાવી. હવે બધાને ત્યાં ગંદકી ન કરવી જોઈએ, કેમ કે ગંદકીથી ઘણું નુકસાન થાય છે. ગંદકી આપણા બધા માટે ઝેરી એક રોગ છે. ગંદકીથી મચ્છરમાખી પેદા થાય છે અને તેનાથી આપણને ઘણા રોગો થાય છે. ગંદકી આપણને ખૂબ જ ઉપયોગી નથી, પણ સ્વચ્છતા આપણને ખૂબ જ ઉપયોગી છે. મન સ્વચ્છ, તન સ્વચ્છ, બધું સ્વચ્છ હશે તો આ દુનિયા સ્વચ્છ હશે. અરે કોઈ કહે છે મારું મન સ્વચ્છ તો બધું સ્વચ્છ, અરે કોઈ કહે છે મારું ઘર સ્વચ્છ એટલે બધું સ્વચ્છ. પણ મન અને સ્વચ્છ ઘર એનાથી સ્વચ્છતા નહીં કરે, પણ આપણું મન, શરીર, ઘર, આંગણું, ફર્યું, ગામ, તાલુકો, રાજ્ય, દેશ, હવા, સૃષ્ટિ, આકાશ અને આ પાણી સ્વચ્છ હશે તો બધું સ્વચ્છ હશે. જ્યાં બધું ગંદુ હશે તો કંઈ સ્વચ્છતા ચેત નહીં હોય અને આપણું જીવન નહીં હોય. અને આ બધું સ્વચ્છ તો જીવવાની જાણે કેવી મજા, જાણે કે આ પૃથ્વી પર તો સ્વર્ગ ઉતરી આવી હોય. પણ આ બધું ગંદુ હશે તો જાણે કે આ પૃથ્વી પર તો નર્ક ઉતરી આવી હોય, જાણે કે આ લોકો તો મોત મારતા હોય. અરે સ્વચ્છતા હશે તો તમારું જીવન વસે, અરે સ્વચ્છતા હશે તો તમારું જીવન હશે. અરે બધા મારા ભાઈઓ અને બધી મારી બહેનો, મારા ગામમાં સ્વચ્છતા લાવો. મારું એક જ સપનું, મારું દેશ સ્વચ્છ, મારું ગામ બને સ્વચ્છ. અરે મને પોતાની બેટી માનતા હોય, અરે મને આ દેશની સંતાન માનતા હોય તો દેશને સ્વચ્છ કરો. અરે હું આ મિટ્ટીની
જો તમે સ્વચ્છતા રાખશો તો તમારું મન શરીર સ્વચ્છ હશે. જો તમે સ્વચ્છતા રાખશો તો તમારું મન શરીર સ્વચ્છ હશે. જો તમે ગંદકી રાખશો તો તમારી તંદુરસ્તી નહીં જળવાય. જો તમે સ્વચ્છતા રાખશો તો તમારી તંદુરસ્તી જળવાશે. આ મારું ગામ સ્વચ્છ રાખો, અરે મારો દેશ સ્વચ્છ રાખો. અરે મારું ગામ સ્વચ્છ કરો, અરે મારો દેશ સ્વચ્છ કરો. અરે આ ગામ તો કુંવારકામાનું મંદિર કહેવાય. અરે આ ગામ તો કુંવારકામાનું મંદિર કહેવાય. જો આ મંદિર ગંદુ હોય, અરે જો આ મંદિર ગંદુ હોય તો પછી માનો કે આપણે તો શું થઈ ગયા, આપણે તો ગંદા જ છીએ ને. જો આ દુનિયા, આ દેશ આપણો ભારત માનું મંદિર કહેવાય. આ દેશ ભારત માનું મંદિર કહેવાય. જો ભારત માં ગંદી બેઠી હોય તો આપણે તેના સંતાન સ્વચ્છ રહીને શું કરીએ? જો આપણે તેના સંતાન સ્વચ્છ રહીને શું કરીએ? અરે ભારત માને સ્વચ્છ કરો, અરે ભારત માને સ્વચ્છ કરો અને તેના સંતાન સ્વચ્છ બનાવો. અરે ભારત માને સ્વચ્છ કરો અને તેના સંતાન સ્વચ્છ બનાવો. જો આપણી માં ગંદી બેઠી હશે, જો આપણી માં ગંદી બેઠી છે તો આપણે તેના સંતાન કદી સ્વચ્છ નહીં ગણાવીએ. અરે આપણે તેના સંતાન કદી સ્વચ્છ નહીં ગણાવીએ. અરે ગંદકી હશે તો તમારા બધાનું જીવન હશે. અરે સ્વચ્છતા હોય ત્યાં પ્રભુનો વાસ હોય. અરે સ્વચ્છતા હોય ત્યાં દિવ્યતા હોય. અરે સ્વચ્છતા હોય ત્યાં બધાનું જીવન હોય. અરે ગંદકી હશે તો કશું જ નહીં હોય. આપણા ગામમાં કેટલી ગંદકી, રસ્તા પર ગંદકી. અરે 15 જાન્યુઆરીના રોજ એક સાહેબે આપણને કહ્યું હતું કે પહેલા બધી સ્ત્રીઓ પાણી ભરવા ઘણું દૂર જતી, ત્યારે તો પાણીનો કોઈ બગાડ ના કરતું. અને હાલ બધાના ઘેર ઘેર નળ આવી ગયા એટલે કેટલી ગંદકી કરે છે. અરે રસ્તા પર પાણી જવા દે છે, રસ્તા પર પછી મચ્છર માખી પેદા થાય છે. તેનાથી ખેડૂતો બીમાર પડે. અરે ખેડૂતો બીમાર પડે એટલે દુનિયામાં અન્ન નથી પહોંચતું. અને વિદ્યાર્થી બીમાર પડે એટલે આ દેશમાં જ્ઞાન નથી વધતું. અરે સ્વચ્છતા હશે તો ધન વધશે, અને સ્વચ્છતા હશે તો જ્ઞાન વધે. અરે સ્વચ્છતા હશે તો ધન વધે, અરે સ્વચ્છતા હશે તો જ્ઞાન વધે. અરે મારા ગામને કરો સ્વચ્છ, મારા દેશને કરો સ્વચ્છ. મારા ગામને કરો સ્વચ્છ, મારા દેશને કરો સ્વચ્છ. સ્વચ્છતા જ મારો હક, સ્વચ્છતા જ મારો અધિકાર, સ્વચ્છતા જ મારો હક. बार बार चुका मैं यार पर